ડબરી એમાં એક બાજુ ખાખરો ઉભો અને એક બાજુ સજણનો ઝાડ. રાત દિવસ વધે, જેટલું રાતનું વધે એટલું દિવસનું વધે. એ તો કવિએ ખાલી જાળવાનું નામ દીધું છે, પણ ખાખરા હોય ને ખાખરા એ આંબાનો રહ ન જાણે. સજણનું ઝાડવું કેમાં લીમડો કોળાની વીહળીની જગતની માલપા ટાવર સાયો થઈ ગયો છે, એમ સજણનું ઝાડવું ખીલી ગયું. અને ખાખરા કોઈકે જોયા હોય, ગઢા માણસ હોય ને જોઈ લે ખાખરા કેવા, એનો સંયો ન થાય સંયો પણ આસો પાતળો. સજણના સાયે જાત જાતના પંખીડા આવીને બેહે. એમાં ઇન્દ્ર કઠિયારો લાકડા કાપી અને પેટના પાપડા કરે. ખાલી કવાડો હતો હોય ને આગળ, હાથોય નહીં. અને જંગલમાં આટો માર્યો, જેટલા આડાવડા ઝાડવા હશે ને એ ઊભા હશે, અને સીધા ઝાડવા હશે ને એને કપાઈ ગયેલા હશે. જંગલમાં આટો મારી આવ્યો. ઇન્દ્ર કઠિયારો નીકળ્યો ને નથી, ખાખરાનો વાસા ઉકળી. એ કઠિયારા કે અહીંયા આવે, ક્યાં જાશો છે? અને જ્યાં લાંબા થઈ ગયા છે ને ઘડીક આમ બેઠા થઈ જાવ, દેવીને માંડવો થતો હોય. ભલે મારા અમારી દેવીનો માંડવો હોય ને, અમે 7-8 દિવસ તો હુવી નહીં. કોક આવ્યા છે ને ખબર હશે. આના દર્શન તો ક્યારે થાય? ગરીબાઈ હોય, મારી નાચથી પાછો પગ હોય. હમણે કેમ બોલ્યા, અમે સહન કરી લીધું. મીરાબાઈ ઝેરના ઘૂંટડા પીધા, છેલ્લે જાય નહીં તો એની વેદના ન થાય. ઘર સોખું થયું યાર, કારણ કે એને ક્યાંય હારું જ ન કર્યું હોય, કોઈનું હારું દેખ્યું જ ન હોય. ઈ ખાખરાએ કીધું ઇન્દ્ર કઠિયારાને, ભો દાદા ઘડીક બેસજો. કે કઠિયારા તને એક વસ્તુ સીધું કે આ રોજ તું લાકડાના ભારા કાપીને લઈ જશો, સામે ઊભું છે નહીં સજણનું ઝાડવું છે કે, અને એની પડખે જો સીધો હોટો છે. એ હોટાને કાઢ, એને હોરીને એનો હાથો બનાવ્યો જાય. એવું કે એક નહીં, બે નહીં, તારી 7 પેઢી લગન તારે ક્યાંય જવું જ ન પડે એવું તને વસ્તુ દેખાડું કે. અને ઇન્દ્ર કઠિયારાના કાન સનક્યા હો, એવું તો હું હશે સાહેબ. હાથા નો બનજો, હાથા નો બનજો. આ ધૂળના ધડમડા રાખવા હોય ને, આ બધી વેઠ રાખવી હોય ને, દેવીના વાલા જાયા થઈ રેવાય. દેવી આગળ કથને કરાય, દેવી આગળ લાંબી 5-25 ભાઈ રૂપિયા વાળા હોય અને પાસે માયા હોય ને, એમાંથી એકાદો કોઈ ગરીબ હોય ને, એની આગળ નાણું ન હોય ને બાપ, પણ એની આગળ ગરીબી પડી હોય, વિશ્વાસી હોય ને એની આગળ ગરીબ, તું ભાગ દઈશ તો તને દેવી પૂજવા દેવીશ, એની ભેગી દેવી હોય જાય. હા, તમારા રૂપિયા પડ્યા રહે, તમારી માયા પડી રહે, તમારા હગાએ પડ્યા રહે, ભાઈઓ પડ્યા રહે, બધું પડ્યું રહે.
દેવી તો ગરીબાઈ ની હારે જ રહે. ઇતિહાસ એના સજણ ના જાડવા બને મારા વિહામાં, ગરીબી વિના જાડવું ખીલે નહીં દેવી દેવી એ વિહળી હાંભળ ના મારા બાપ નાન ભળાય આવડી આ જગ્યાની આમાં બે જાઓ, આમાં બે જાઓ. આવું તો આમ જો મને 60 લઉં છું, 50 લઉં છું, 70 લઉં છું, જેવું સામે પાત્ર. પણ અમારે એક ભાઈ ગયો હું એનો એક ફોન આવ્યો ને, મેં ના પાડી હતી નકર તું ગમે એટલા પૈસા આપીશ હું નહીં આવું. પણ અહીંયા કે મારી કાંક સેવા પડેલી છે, આજની નહીં, આજથી 5 વર્ષ પહેલાની વાત કરું. અને વારો આવી ગયો. ભલા માણા તો એને કોણ તાજમ કોણ લે? હા, એની આગળ આપણે લાગણી કરી નાખવી અને એની આગળ આપણે બે વાત કરવી અને ઈ નો સાંભળે કોણ સાંભળે? આપણું સાંભળે કોણ? તો 56 કરોડ રોવાણા છે ને બેઠા થઈ જાય. માયાથી દેવી નથી પૂજાતી. અને હાલો તમને બતાવું, માયાના કોથળા લઈને એમ કે દેવીના દર્શન કરાવો, એમ ન થાય ભાઈ. દેવી હાટું તો માથાના બલિદાન દેવા વાળા બેઠા છે. તો હું તમને 5 લાખ રૂપિયા આપું, મને દેવી બતાવો, એમ સંદર્ભા વેસાતા મળે, મારી જેવા નાટેલા વેસાતા મળે, પણ વ્યવહાર ક્યાંય વેસાતો મળે છે? હે ભાઈ, વ્યવહાર ક્યાંય વેસાતો મળે? એની હાટું તો વેઠ કરવી પડે. હેમચંદ રાજાએ, જલવા રાજાએ જેમ વેઠ કરી હતી, પણ એક તો એની નજરમાં હોય જ છે કે આ મારો વેઠિયો છે. અને જે દેવી નજરમાં લઈ જાય ને, તમારે જ્યાં ભાગવું હોય ત્યાં ભાગી જજો, ઈ નીકળે નહીં. હા, દેવીની નજરમાં આવી ગયો હોય એનું નામ નીકળતા હતા. ખાખરા વાસા ફૂટી, ખાખરા વાસા ફૂટી, હે મારા ઘામા, હે મારા ઘામા, મારા ઘામા. ખાખરા વાસા ફૂટી. ઇન્દ્ર કઠિયારો કે બોલ, એવું અમૂલ્ય વસ્તુ તું મને હું દેખાડતો હતો? તું રોજ લાકડાના ભારા લઈને જાશો ને કે હું જોઉં છું, એમાં તારી ભૂખ નહીં ભાંગે, એમાં તારા બસડા મોટા નહીં થાય. ઓલો તો વિશ્વાસ છે ઇન્દ્ર કઠિયારો. એને સજન હું કહેવાય એને નો કાંઈ ખબર પડે. સામે જો એને સજન નું ઝાડ છે, એમાંથી તું જો એકાદો ભારો કાપી, એકાદા 2 ભારા કાપી અને રાજની માલિકા જઈને દઈ આવીશ ને, તો તને હાસા ઝવેરાત આપશે, પોખરાત આપશે, હીરા આપશે. તારી પેઢીઓની પેઢીઓ ખાશે ને તો ખાલી નહીં થાય. એમ કે સજન હા ભરા, સજન હા ભરા મનના, સજન હા ભરા કોઈ સજન ને કોસો કરશો નહીં મરના, સજન માથ ખા કરાય નહીં.
સજણ માથે ટોસો કરે તો દેવી હિમાલય હાડ ગાળ વાવી જાય મારી દેવી હાબરના મારા દાદા વહલાવી તારા સજણનો સાયો બનાવ્યો યાદ જાય માલપા જાત જાતના પંખીડા દરિયા ગળ રતન કરે ત્યાં ગઈ મારા બાપ નાન ભરાની દેવી એક દિના સમય દેવી આવી વિશ્વાસ બળાકારી નહીં રાવણાએ નહીં દેવીની આગળ ખાલી અખંડ જોજ કરતા હતા દેવી આગળ બીજી કાંઈ માંગણી નહોતા કરતા એના નામ ધણીઓ બજાણીઓ લાગ્યો તેથી હું દેવીની કંડિયું એના ગાડાની મારી કાં તો તમારી દેવી બતાવો હું ધણીઓ બજાણીઓ બોલું ઈ કરી દે તો તમારી દેવી હાસી ન કરા અને દુઃખની તો ખબર જ નહોતી કે અમારી માથે આવું દુઃખ આવશે સારો ના સીમાડે ધણીઓ બજાણીઓ ગાડો લઈને જાય અંદર દેવીની કંડિયું ભરેલી અને સીમાડો વટવાનો છે ફટ ગાડાનું દોહરું ભાંગી ગાડાનું દોહરું ભાંગ્યું અને હાથમાં લીધું ગિરનાર સસીના સુજા નહીં દુધિયા તળાવની માલપા નાખ્યું અને ગામના ગામીતીઓને પૂછવા મળ્યું કે ભાઈ નાણ ભળો ક્યાં નથી છે એસી વરાનો ડોહલો ગામનો સીમાડો સામે છે આ બજારે વયા જાવ ને સામે શેઢો આવે ને ત્યાં ખૂણા માથે નાન ભળો બે ભાઈ છે અચાનક દુઃખ આવ્યા અચાનક દુઃખ આવ્યા મારા બાપા નાન ભળા પૂછવા મળ્યો ધણીઓ બજાણીઓ કે નાણીઓ ભળ્યો ક્યાં છે કે બોલો ને બાપા અમારું જ નામ છે અમે બે ભાઈ છે એમ મેં એવું સાંભળ્યું છે ને કે તમારી દેવી તમારે બોલો એટલે કામ કરી દેશે અમારી દેવી અમારી ભેલે આવે અમારી વારે કરે છે એમ નાણિયા ભરિયા તમારી દેવી જો તમે કયો ને આવે એમ હોય તો ગામના માણસોને બોલાવી છે મારું નામ ધણીઓ બજાણીઓ છે અને આ પૂરા આગળ આપું ને એમાં તમે સહી સિક્કા કરી દો જે હું કહું અને એ કામ ન થાય
તો આજે કાંઈ તારા બોરિયા બિસ્તરા છે ને એ તારા મને દઈ દેવાય. આંખમાંથી સોના રાજા હોવા જાય, ક્યાં ગઈ મેરી દેવી વિહોળી ઉરમઈ ક્યાં ગઈ. લાખ માંગે ને એના લાખ નો સૂચવી દઉં ને તો મને વિહળીને મને હુરમઈને મને ગ્યારડી મ્યારડીને તાજે ભરીશ ની બાપ. હસદા તારા ઉડી નાણ ભળિયા હાંભળ કે તારા ગામના સીમાડે આવતા મારા ગાડાનું ધોહરું ભાંગ્યું છે અને મેં દૂધિયા તળાવમાં નાખ્યું છે. જો તારી દેવી વિહળી ઉરમઈ ગ્યારડી જો ખાસી હોય ને તો એ ધોહરું ગાઢ બાદ અને એની મારી પાસે હાથ ખોટા ફૂટે ને તો તારી દેવી હાસી કે નકર ખોટી કે તો તારે મને દઈ દેવું પડે. દુધિયા તળાવમાં ભાઈ અને ગાડાનું ધોરું ગાડી જો એની મારી પાસે હાથ ખોટા ન ફોડો તો મને વીહળીને તાકે ભરીશ ની બાપ. નાણ ભલા દાદા દુધિયા તળાવની માલિકા પડ્યા, ગાડાનું ધોરું બહાર કાઢ્યું ને આખું ગામ જોવે હો, ગામના ગામેતીઓ જોવે અને એવડી જગ્યાની માલિકા રોક્યું એનો ધોહરિયો વડલો છો બાપ, વડલો છો બાપ. મારી બોલજે હો, અત્યારે તારી વેળા છે, તારી વખત છે. આ વિશ્વાસી પંખીડા છે તારી અંદર લાગણું કરે છે. લાગિયાના લાગ સુકવે છે અમારા દાદા વહાલાની દેવી. વિશ્વાસી ભક્તિ વાલી લાગ તન રાકારી રાકા ફકીરી વાલી લાગ મારા બાપના રખડાની દેવી. બન્યો બધાયો કે ભાઈ અને દેવીએ કામ કર્યું અને લોભિયા લાલસુ હોય ને એને લાલચ વધારે થાય. હા, લોધિયા હોય ને લોધિયા માણસ એને લાલચ વધારે થાય. નાણ ભર્યા તારી દીવે દોહરાની મારી પર હાથ મોટા તો ફોડ્યા છે અને એનો દોહરિયો વડલો બનાવ્યો. એક મારું બીજું કામ કરી દે કે હું અહીંયા મારી વિદ્યાથી હાસા ઝીણું રતન હાસા ઝવેરાત આયા ઢગલો કરું અને તારી દેવી વિહળી જો હંસ ને હંસડી બનીને આવે ને તો મારી નાચ ને ખબર પડે, આ ગામના ગામિતીઓને ખબર પડે કે વિહળી હાકા પાસે છે બાપ. ભલા દિશ નહીં
જવાબ દેતી પાછી પુણુમ નદી હરીના તાજ બતાશે નહીં નાળ ભડિયા દાદી બોલાવી જમણી હોકારો ન દઈ દઉં ને અને લાગ્યાના લાગ ન ચૂકવી દઉં ને તેથી મને વિહડી મને હુરમઈ ગાંડી મેળડી ને તાજમ લસની બાપ ગાંડી મેળડી ને તાજમ લસની બાપ લાભુભાઈ વાણાભાઈ ગામ શિહોરના 200 ની એક રીપો દઈ માં સિંધુ માં મેલડી માના નામની જાય બોલાવે છે બોલો સિંધુ માના નામ મેલડી માના નામ દાદા આધડિયા પોથુડા ના નામ દાદા આધડિયા પોથુડા નારસિંહ દાદા ના નામ નારસિંહ શિહોરના રખા બાપાના નામ આકાશમાં મૃત્યુ લોકના માનવી જોઈ ગયા તા અંજાઈ ગયા દેવીનો પ્રકાશ કોઈ જોઈએ કે હે તેજનો ગોળો કહેવાય આજનો ગોળો કહેવાય એને અડવા ન જવાય ભાઈ એને જો અડવાજ આવી ને હાથ થઈ જાય જાત જાત ના પંખીડા રાજ પખ રતન પર ગરુડ પખ હસડા ઉતારો કરવા મળ્યા હસા જડુ રતન નો સારો સરવા મળ્યા દિશ નહીં મારા નાના ભલા દિશ નહીં એ લાગ્યો જોવે હાડો રાજપખ રતન પગ ગરુડ પકડા ને માન્યતા હસડા બાપ આસા જીનું રતન નો સારો સરવા કેવડી વિદ્યાની માલકા બાપ સારો ની વિદ્યામાં આસા હસડા ઉતાર્યા એવું થયું હાથ રાણી હાથ નારી તોય સતાય હવાશેર માટીની ખોટ તનિયો બજાણિયો પગમાં પડી જાય મારા દાદા નાના ભડાના પગમાં પડી જાય ધનિયો બજાણિયો મારા દાદા નાણ ભડાના પગમાં પડી જાય કે નાણ ભડા મારા હાથ રાણીઓ છે હાથ નારી છે પણ પાછળ માટીની ખોટ છે જો તારી દેવી હોય ને તો મારી હાથે રાણીઓ છે ને એના પેટની માલિકા હાથે દીકરો આવે ને દીકરો હાથ દીકરા જો આ તું તારી દેવી આગળ કામ કરાવી ને તો હું ધનિયો બજાણિયો માનું ભલા માણા દેવી આગળ કેટલી ભક્તિ કરીએ છે કીર્તિ હુંડા કોટડા પાડ્યા નહીં પણ એ નામ રહંતા ઠકરા નાણા નહીં રહન કીર્તિ હુંડા કોટડા પાડ્યા નહીં પણ કીર્તિ કોની ગવાય મારા દાદા નાણ ભણાવ્યા અને કોટડા કોને બનાવ્યા દાદા વાહલાએ
આવડી આ જગ્યાની માલપા આઠી ઈટડાનું મંડાણ એની ગરીબાઈ એની વેઠનું કે મારા માયા નથી જોતી, મિલકત નથી જોતી, પણ મારા 5 પંખીડા છે ને વાહલા જેવા વયા ગયા, મારા દાદા ભોળિયા જેવા વયા ગયા, બાપ દાદા ભોળિયા જેવા વયા ગયા. કીર્તિ તો એની ગવાય, કોટડા એના ગવાય, ગરીબાઈ એની ગવાય, ભક્તિ એની ગવાય, એ વિશ્વાસ એનો ગવાય બાપ. તમે ઉડી લાવો ને પંજી પા બોલાવ્યા છે ને કે આંબો ઉડી ટાવર બન્યો કમરા કરે કિલો, આંબે બેઠી કોયડી એના હાથ ભવના વ્યાણી યાદ આવે બાપ. એના હાથ સુખની વાત યાદ આવે. મારા દાદા નાણ ભણાની દેવીને તેડી ધારાગર વાળી ઈ વંદનાની માલિકા આજ લાગી. ઘડી સાંભળજો અને અથડાઈ ગયો હોય ને દેવીનો તો આપણી પેઢી કરી જાય એ નક્કી. હા, એકાદો શબ્દ અડી ગયો હોય અને જીવનની માલિકા ઉતારી નાખ્યો હોય ને, પણ આમાં જગ્યા હોવી જોવી પાછી. આમાં જગ્યા ન હોય ને તો કાંઈ કામ ન ગાળજો. એ મીઠો હોય છે એમ. આપણું 5 તત્વનું ખોડિયું છે ને આખું ખારું છે, પણ અંદર રુધિયો આવે ને આપણો રુધિયો એને સોખો રાખો ને તો બાપ એ વીરડા જેવો સોખો નીકળે. નાળિયેર ખોળે ને કેવું પાણી નીકળે, એમ આપણો રુધિયો સાફ રાખવો પડે. આવડી આ જગ્યાની માલિકા મારા દાદા વાહલાનો રુધિયો સાફ હતો ને એટલે એનું નામ ગવાયું, એની કીર્તિ ગવાની બાપ. તારા રાહની માલિકા તારા રાખ્યા રહેશું, તારા કાઢ્યા વયા રહેશું બાપ. મારી તોય તારને જીવાડી તોય તું બાપ. તારી ડાળે તમારી માથે વહનની વેળા આવી જાય ને અને કોઈ જગતની માલિકા કોઈ સાથ ન દે ને, કોઈ આપણો ધણી ન થાય ને, તેથી ઈ ધણી થાય. એ ભાંગલ કોડાની માલિકા બેઠી હોય ને અને તારી વાત ઉપર રહ્યો છો, તારી સિવાય મારો ધણી કોઈ ન થાય બાપ. આવીને ઊભી રહી અને જો એને મૂકીને વયાસ આવીને સવારે હાટું, પૈસા હાટું, માયા હાટું, બધા હાટું, અને દેવી તું દાસ ની બાપ એના નામ ગવાય, એની કીર્તિ ગવાય બાપ, એની
બે ધારી તલવાર છે હો એ ડોહા દાદી બે ધારી તલવાર છે ઈ જાતાય કાપે ને આવતાય કાપે જાતાય સોલ પાડે ને આવતાય સોલ પાડે એટલે ઈ માયાની મંડાણ છે મનમાં આવે તો હંગા થાને નકર એકલી પડે આપણી જેવા તો કેટલાય છે નથી આપણા નાળિયેર ફોડવી અગરબત્તી ફોડવી એટલે આપણી આગળ આવે એમ ઈ ભૂલી જા ઈ રવા દે ઈ તારો વ્યામ છે એની આગળ ગરીબી લઈને જવાય એની આગળ ગરીબી લઈને જવાય એમ એમ નો છે તમારી હું પૈસા લાવ્યો છું મને જવાબ દે એમ નો છે તું પેલા કામ કઈ તો ખરો ફૂંડા બે મારી નાચ ને બોલાય એના આશીર્વાદ દે પાણીનો કરશો પા મારી નાચ ભૂખી દુખી હોય એને ખવડાય બે પાંચ ભાઈઓ ભેગા રાખ તો તમે જવાબ દો ને નકર તારામાં કાંઈ નથી મારે તમે જવાબ કેમ દેવો હોય ને અને મારા બાપ પ્રકારના જો 3 કાયદાનું પાલન કરી દો ને એ હોલા મકે બેઠી હોય ને હાથ મારા ગળે મત પાઘડી તેરી મન્ના તે નું ગુમાવણ કર મારો બાપ હાથ મારા ગળે મત પાઘડી તેરી મન્ના તે નું સોયા કોઈ મને નાચ માથે પૂરી નજર આયા ગણેશ છે મારા વખાના કાયદાની માને પાર એનો ફાયદો નો કરી આપું મને વખાના કોણ કાજમાં ભરમના તું તો મારી નાચ નો ઢીંગલી ઢાલ કહેવાય મારા શોરલા ધરી મારી નાચ તો ઢીંગલી ઢાલ કેવાય મારા બાપ શોહરના રખા તારું નામ લેવી તો સપન રોવાના બેઠા થઈ જાય બાપ મારી કાળી નાચ નો ગુમાવ્યો મતી છે મારા શોહરના બાપની દુઃખની ઘડી પરવા દઉં બીજાની માલબાઈ ને મને હોકારો ન દઉં મને બધાના કાજમાં ભરશો ને મનના ભરશો કોઈ મારી નાચ માથે રાવા જાગે રાવાનો હિસાબ ન દઈ દઉં એક ધોકઈના હાથના પિયાળમાં નો નાખું મને ખાન મને શોર રાખીને કોણ તાજમલ મન્ના બોલ બોલ મારા બાપ રખા બોલ બોલ મને નહીં જમ્યા હોય મને ભૈયા હોય મારા બાપ રખા પાઘડી તેરી મરી નાચ નું ગુમાવણ કરવા હાલી નીકળે મારો બાપ રખો
ના બસડા માથે હીરો હોકારો કરે અડધો રોટલો માગા આખાનો હિસાબ નો દઈ દો તેથી મને શિહોર લાલ ખાના જય હો દાદા મારી સતજો કે પૂરે વાતું પૂરા થડમાન વના રાજા સતિયા અરે મારી રાઠોડ કુળની દેવી જે તને નાવે મહેશભાઈ બસુભાઈ ગામ કમળેજ ના 500 ની એક રીકો દઈ માં વિહોતના નામની જાય બોલાવે છે બોલો વિહોતમાના નામ બોલો વિહોતમાના નામ માતાજીની વેળા હમણાં થઈ જશે એકાદું ઝીલણું લઈ હા મારી નાતના આ બધા આ મારી નાની એવડી નાત આગળ હોઈ ગઈ છે એને ઊભી કરો હા ભલા માણા હું હોય તો ઘરે હોઈ જવાય આપણે દેવીના દર્શન કરવા તમે મેં બધા ભેગા થયા છે હા નાના છોકરાઓના સાઈડમાં હું રહેજો તમ તારે એક વાર સાઈડમાં હું રહેજો નકામાં કોકનો પગ પગ પડે તો લાગી જાય રમો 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 આ તો ઓલા મને આગળ બજાવો રે તારા અરે તારા રે તારા માધવ નાચા અરે તારા માધવ નાચા આ મોજ
હું ગમણા